આ ન્યૂઝના પ્રાયોજક છે એમએસ મોબાઈલ અને હોટેલ કિંગ ઓફ કબાબ. સિવિલ હોસ્પિટલમાં લાગી આગ, જુઓ વિડિયો. મોક ડ્રિલ. વલસાડની સિવિલ હોસ્પિટલમાં મોક ડ્રિલ કરવામાં આવ્યું હતું અને હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બનતા પાલિકા સહિતના હોસ્પિટલ તેમજ અન્ય કર્મચારીઓ આવી ઘટનાને પહોંચી વળવા માટે કેટલા સક્ષમ છે તે માટે ચકાસણી કરવામાં આવી હતી. હાલે હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટના દિન પ્રતિદિન વધુ બની રહી હોવાને લીધે સરકારી તંત્ર પણ સફાળે જાગ્યું છે અને આવી દુર્ઘટનાને પહોંચી વળવા માટે તૈયારીઓના ભાગરૂપે આજે વલસાડની સિવિલ હોસ્પિટલમાં મોક ડ્રિલ કરવામાં આવ્યું હતું. અને આ મોક ડ્રિલ દરમિયાન દર્દીઓને સલામત રીતે સુરક્ષિત જગ્યાએ ખસેડવા માટેની ટ્રેનિંગ આપવામાં આવી હતી, તેમજ ફાયરના સાધનોનો કેવી રીતે ઉપયોગ કરવો અને કેટલી ઝડપથી આગ ઉપર કાબૂ મેળવવો તે માટે તાલીમ આપી હતી. આ મોક ડ્રિલમાં હોસ્પિટલ તેમજ વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓની સારી કામગીરી જોવા મળી હતી. આ મોક ડ્રિલ દરમિયાન પાલિકાના ઇજનેર, ફાયર બ્રિગેડના કર્મચારીઓ, હોસ્પિટલના ડોક્ટર તેમજ સ્ટાફ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. નમસ્કાર. આજરોજ તારીખ 6 જાન્યુઆરી 2021ના લગભગ સવારે 11:15-20ની આજુબાજુના સમયે હોસ્પિટલમાં જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ લગાડેલી છે તેમાં એવી માહિતી મળી કે હોસ્પિટલના બીજા માળે આઇસોલેશન વોર્ડમાં આગ લાગવાની ઘટના બની હોય તમામ લોકોએ ત્યાં આગાડી રેસ્ક્યુની કામગીરી અને આગને ઓલવવાની કામગીરી માટે યોગ્ય કામગીરી કરવી. હું તરત મારા ચેમ્બરમાંથી બહાર નીકળી અને ઉપર ગયો હતો ત્યાં ઓલરેડી જે રેસ્ક્યુની કામગીરી હતી એ ચાલુ થઈ ગઈ હતી અને જે આગ ઓલવવાની કામગીરી છે તે ફાયર એક્સ્ટિંગ્યુશર, હોસપાઇપ અને અન્ય સાધનોથી કામગીરી ચાલુ થઈ ગઈ હતી. સ્ટાફના અમુક મિત્રો આખા વોર્ડમાં ફરી અને કશે પણ કોઈ લાઈવ વ્યક્તિ કે પેશન્ટ કે દર્દીના સગા કોઈ રહી નથી ગયું બાકી તેની ચકાસણી કરતા હતા. સાથોસાથ વોર્ડના ઇન્ચાર્જને કેટલા દર્દી દાખલ હતા તેની સંખ્યા પૂછી હતી અને તમામ વ્યક્તિઓને એ વોર્ડમાંથી બહાર કઢાયા છે કે કેમ તેની એ ખાતરી કરી લીધી હતી. પછી નું અભ્યાસ કરવામાં આવશે. હાલના તબક્કે કોઈ પણ જાનહાનિ કે નુકસાની ધ્યાન પર આવેલી નથી. રેસ્ક્યુની અને ફાયર ઓલવવાની કામગીરી સુપેરે પાર પડેલ છે. છેવટે તપાસ કરતા ખબર પડી કે આ તો એક મોક ડ્રિલ હતી. તેથી હું સૌજનોને આશ્વસ્ત કરી શકું છું કે જે સિવિલ હોસ્પિટલ GMERS મેડિકલ કોલેજ હોસ્પિટલ વલસાડ ખાતે આજરોજ જે ફાયરની મોક ડ્રિલ યોજવામાં આવી હતી તે મહદઅંશે સફળ રહેલ છે. 3-4 વ્યક્તિઓને અમે ઓબ્ઝર્વર તરીકે રાખેલા છે. તે લોકોએ તમામ ગતિવિધિઓનું મિનિટ અને સેકન્ડના ધોરણે નોંધ કરેલી છે. હવે એક ટુકડી બેસી ને આ તમામ પ્રવૃત્તિઓનું અભ્યાસ કરશે અને જે કંઈ સુધાર કરવાના હશે, વધારે તાલીમ આપવાની હશે તે તમામ બાબતોનું તારણ કરી એક રિપોર્ટ બનાવશે અને તે આધારે સમગ્ર હોસ્પિટલ અને અન્ય સંસ્થાઓ સાથે અમારા આ તારણોનું શેરિંગ કરવામાં આવશે. મોબાઈલની દુનિયામાં વિશ્વાસપાત્ર નામ એટલે MS મોબાઈલ. વલસાડની સ્વાદ પ્રિય જનતા માટે અવનવી વાનગીઓનો ખજાનો હોટેલ કિંગ ઓફ કબાબ. એકવાર અવશ્ય મુલાકાત લો.